હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બીજી મેના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. માત્ર પ્લે સ્ટોરમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મળી જશે. આ ટાઈપનો આપણે ઓફિશિયલ લોગો પણ એપ્લિકેશનમાં પણ એ જ રાખેલો છે. અને બાકી તમે હવે એપ્લિકેશનના યુઝર આઈડી પાસવર્ડથી કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકશો. કમ્પ્યુટરમાં લોગિન કરવા માટે આપણી વેબસાઇટ વિઝિટ કરો stareducation.net.in. આ વેબસાઇટની મદદથી તમે કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકશો. જે રીતનો એપ્લિકેશનમાં ઇન્ટરફેસ છે એ જ રીતનું તમને કમ્પ્યુટરમાં ઇન્ટરફેસ જોવા મળશે. અને લોગિનની જે લિમિટ રાખેલી હતી એ આપણે હવે દૂર કરી દીધી છે. તો હવે તમે અનલિમિટેડ ટાઈમ લોગિન કરી શકો છો. બરાબર, તો કમ્પ્યુટરમાં પણ તમે મોટી સ્ક્રીનમાં વિડીયો લેક્ચર જોઈ શકો છો. આ રીતે જેમને પણ અનુકૂળ આવે, બરાબર, જેમણે આપણો કોર્સ પરચેસ કરેલો છે એ લોકો મોટી સ્ક્રીનમાં કમ્પ્યુટરમાં લેક્ચર જોવા હોય તો પણ જોઈ શકશે. શરૂ કરીએ હવે આજના બીજી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ એની ઉજવણી છે દર વર્ષે 1 મે થાય છે. ગઈકાલે હતો આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ. ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ પણ 1 મેના રોજ હોય છે. બરાબર, અને આ ઉપરાંત છે મજૂર દિવસ પણ 1 મેના રોજ ઉજવાય છે, આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ છે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી છે 1 મેના રોજ કરવામાં આવેલી હતી. બરાબર, તો આને અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ લેબર ડે પણ કહેવાય છે. બરાબર, અને ગુજરાતીમાં કહીએ તો આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ. ભારતમાં સૌ પ્રથમ વખત છે મજદૂર દિવસની ઉજવણી 1 મે 1923 ના રોજ મદ્રાસ ખાતે કરવામાં આવેલી હતી, જે હાલમાં હવે ચેન્નાઈ તરીકે ઓળખાય છે. બરાબર, અને 1 મેના રોજ ગુજરાત અને મહારાષ્ટ્ર બંનેનો સ્થાપના દિવસ પણ હતો. બોમ્બે સ્ટેટમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર બે નવા રાજ્ય બન્યા. અને ગુજરાત રાજ્યની અલગ માંગ માટે સૌથી વધારે મહત્વનો ફાળો હોય, સૌથી મોટું યોગદાન હોય તો એ કોનું છે? ઇન્દુલાલ યાજ્ઞિકનું. બરાબર, અને પછી વાત કરું તો ગુજરાત રાજ્યનું સૌ પ્રથમ ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું હતું? એક ક્વેશ્ચન આવો પૂછાય તો રવિશંકર મહારાજ દ્વારા છે સાબરમતી આશ્રમ ખાતેથી છે ગુજરાત રાજ્યનું સૌથી પહેલું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન આવો પણ પૂછાઈ જતો હોય છે જીકેના સંદર્ભમાં. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન છે એ કોના હસ્તે કરવામાં આવેલું હતું? તો રવિશંકર મહારાજ દ્વારા. કયા સ્થળેથી કરવામાં આવેલું? સાબરમતી આશ્રમ ખાતેથી. બરાબર, બાકી અત્યારે આપણે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસની વાત કરીએ છીએ તો આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ છે એ આંતરરાષ્ટ્રીય શ્રમિક સંગઠન દ્વારા, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે, જેની સ્થાપના 1919માં થયેલી હતી. અને આ આંતરરાષ્ટ્રીય શ્રમિક સંગઠન છે તેનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જેનીવાની અંદર આવેલું છે. 1919માં રોલેક એક્ટની ઘટના બનેલી હતી. ઇતિહાસના સંદર્ભમાં યાદ રાખજો, 1919માં. બરાબર, અને બીજી એક ઘટના બનેલી હતી 1919ની અંદર તે જલિયાવાલા બાગનો હત્યાકાંડ. આ બંને ઘટના 1919માં બનેલી છે. આ બંને ખાસ આપણે યાદ રાખીશું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે વિશ્વ ટૂના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ ટૂના દિવસ. આ ટૂના શું છે? એક પ્રકારની માછલી છે. તો વિશ્વ ટૂના દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી 2 મેના રોજ. આજે વિશ્વ ટૂના દિવસ છે. બરાબર, ટૂના એક પ્રકારની માછલી છે, તો એના સંરક્ષણ સંવર્ધન પ્રત્યે આ વિશ્વ ટૂના દિવસ ઉજવાય છે. ઘણા લોકો ખોરાકમાં પણ આ માછલીનો ઉપયોગ કરતા હોય છે. તો 2 મેના રોજ આ દિવસ ઉજવાય છે, વિશ્વ ટૂના દિવસ. બરાબર, બાકી સૌથી પહેલી વખત આ વિશ્વ ટૂના દિવસ 2017માં ઉજવાયેલો હતો. ટૂના એક પ્રકારની માછલી છે જેને ઘણા દેશો ભોજન તરીકે પણ ઉપયોગ કરે છે. બરાબર, અને ટૂના માછલીનું ઉત્પાદન છે બરાબર વિશ્વના કુલ 96 જેટલા દેશોમાં કરવામાં આવે છે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ 2022 એમાં ભારતે કુલ કેટલા મેડલ મેળવેલા? તો એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ એમાં ભારતે 1 ગોલ્ડ મેળવેલો, 5 સિલ્વર મેળવેલા અને 11 બ્રોન્ઝ મેળવેલા. આમ કુલ કેટલા મેડલ મેળવેલા? અહીંયા તમને કુલ મેડલ પૂછેલા છે, તો કુલ મેડલની સંખ્યા કેટલી થઈ? 17. બરાબર, 1 ગોલ્ડ, 5 સિલ્વર અને 11 બ્રોન્ઝ મેડલ. બ્રોન્ઝ અને સિલ્વર આમાં યાદ રાખવાની જરૂર નથી, તમારે માત્ર ગોલ્ડ મેડલ જ યાદ રાખવાના હોય આવી ટુર્નામેન્ટ હોય ત્યારે. તો ગોલ્ડ મેડલ એક જ મળેલો છે અને એ કોણે મેળવેલો છે? રવિકુમાર દહિયાએ. બરાબર, રવિકુમાર દહિયા છે એમણે ગોલ્ડ મેડલ મેળવેલો છે.
તો અહીંયા આપણો 17 ઓપ્શન આન્સર કરેક્ટ થશે. તો ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર હશે. કુલ કેટલા મેડલ મેળવેલા એવું પૂછેલું છે. તો 5 ને 1 6 ને 11 17. ચાલો, તો એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ એમાં ભારતે કુલ 17 મેડલ મેળવેલા, જેમાં 1 ગોલ્ડ, 5 સિલ્વર અને 11 બ્રોન્ઝ મેડલ છે. રવિકુમાર દહિયા એકમાત્ર ભારતીય ખેલાડી છે કે જેમણે આમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે. બરાબર, રવિકુમાર દહિયા એકમાત્ર ભારતીય ખેલાડી છે કે જેણે આ ટુર્નામેન્ટમાં 3 વખત ગોલ્ડ મેડલ મેળવેલો છે. 3 વખત આ એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેળવનાર અત્યાર સુધીમાં એક જ ખેલાડી છે. એમનું નામ છે રવિકુમાર દહિયા. આ ખાસ યાદ રાખજો. એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપમાં અત્યાર સુધીમાં તેઓ આ 3જો ગોલ્ડ મેડલ મેળવેલ છે. બરાબર, તો આ પણ ખાસ યાદ રાખીશું. બાકી મેડલ ટેબલમાં પહેલા ક્રમે જાપાન હતું. બરાબર, ભારતનો ક્રમ મેડલ ટેબલમાં 5મો છે. બરાબર, મેડલ ટેબલમાં સૌથી પહેલા ક્રમે કોણ હતું? જાપાન. અને ભારતનો ક્રમ કેટલામો છે? 5મો. બાકી 2022 ના રોજ આનું 35મું સંસ્કરણ છે, તો એ પણ આપણે યાદ રાખીશું. કેટલામું સંસ્કરણ હતું એશિયા કુસ્તી ચેમ્પિયનશિપનું? તો કે 35મું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતીય થલ સેનાના નવા ઉપપ્રમુખ તરીકે કોની નિયુક્તિ થઈ છે? ભારતીય થલ સેનાના નવા ઉપપ્રમુખ બન્યા છે હાલમાં જ BS રાજુ. તો ઓપ્શન સી આપણો આન્સર છે. જો અહીંયા નવા ઉપપ્રમુખ પૂછે છે, પ્રમુખ નહીં, ઉપપ્રમુખ પૂછે છે. બરાબર, વાઇસ ચેરમેન. તો એ કોણ છે અત્યારે? BS રાજુ બન્યા છે નવા. ઓપ્શન સી આપણો આન્સર થશે. બાકી હવે ભારતીય થલ સેનાનો વડા પૂછે તો હવે તમારો આન્સર શું હશે? મનોજ પાંડે. બરાબર, મનોજ મુકુંદ નરવાને પછી હવે મનોજ પાંડેએ એમનો ચાર્જ લીધેલો છે. બરાબર, અને નવા ઉપપ્રમુખ થલ સેનાના કોણ છે અત્યારે? BS રાજુ. વાયુસેનાના વડા અત્યારે વિવેક રામ ચૌધરી છે અને નૌસેનાના વડા છે R હરિકુમાર. બાકી તટરક્ષક સેનાના વડા પૂછે તો એ કોણ છે અત્યારે? વિરેન્દ્રસિંહ પઠાનિયા. તો એ પણ આપણે યાદ રાખીશું. તો એટલા અગત્યના પોઈન્ટ છે જે બધા તમને અહીંયા સાથે સાથે રિવિઝન પણ કરાવું છું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, આ પણ અગત્યનું છે. રોબોટ ગોલોબ એ કયા દેશના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે? તો હાલમાં જ છે રોબોટ ગોલોબ છે. બરાબર, એ હાલમાં જ સ્લોવાકિયાના નવા પ્રધાનમંત્રી બન્યા. સ્લોવાકિયા નહીં, સ્લોવેનિયા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. સ્લોવેનિયાના નવા પ્રધાનમંત્રી બન્યા છે હાલમાં જ રોબોટ ગોલેબ. બરાબર, તો રોબોટ ગોલોબ છે, બરાબર, એ સ્લોવેનિયાના નવા પ્રધાનમંત્રી બનેલા છે. અને બાકી થોડાક અગત્યના પ્રધાનમંત્રીઓ અને રાષ્ટ્રપતિઓની હું તમને રિવિઝન કરાવું તો છેલ્લા લગભગ 6 મહિનાની અંદર 5 થી 6 મહિનામાં જેટલા પણ નવા રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી નિયુક્ત થયા છે એ બધું જ અહીંયા અગત્યના પોઈન્ટ છે, કવર થઈ જશે. તો એક તો સૌથી પહેલા વાત કરું નિકારાગુઆની. ત્યાં નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવ્યા છે જોસ ડેનિયલ આર્ટેગા. જોસ ડેનિયલ આર્ટેગા એ નિકારાગુઆના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ઇટલીમાં પણ નવા રાષ્ટ્રપતિ બન્યા છે. એમનું નામ છે સર્જિયો મટ્રેલા ઇટલીના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. બુર્કિના ફાસોમાં પણ નવા રાષ્ટ્રપતિ બન્યા છે પોલ હેનરી સંડોગો દામિબા. આ બુર્કિના ફાસોના નવા રાષ્ટ્રપતિ છે. ત્યાર પછી સાઉથ કોરિયાના નવા રાષ્ટ્રપતિ યુન સુક યોલ બન્યા છે. કઝાકિસ્તાનમાં નવા પ્રધાનમંત્રી બન્યા છે, એમનું નામ છે અલી ખાન સમાયલો. માલ્ટામાં પણ નવા પ્રધાનમંત્રી બન્યા છે, એમનું નામ છે રોબર્ટ આબેલા. આઇવરી કોસ્ટમાં પણ હમણાં નવા પ્રધાનમંત્રી બન્યા છે પેટ્રિક અચી. અને પાકિસ્તાનના તો બધાને ખબર જ હશે, શહેબાઝ શરીફ હમણાં નવા બન્યા. ઇમરાન ખાનને દૂર કર્યા પછી શહેબાઝ શરીફ પાકિસ્તાનના નવા પ્રધાનમંત્રી બન્યા. ફ્રાન્સના નવા રાષ્ટ્રપતિ બન્યા હમણાં જ એમ્યુઅલ મેક્રોન. બીજી વખત સતત ચૂંટાઈ આવ્યા છે, તો આ પણ આપણે યાદ રાખીશું. ચાલો, હવે એના પછી આપણે ચર્ચા કરશું ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશના લેન્ડસ્કેપ ગાર્ડન સિટીઓ બર્લ મર્ક્સ એને યુનેસ્કો દ્વારા છે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવેલો છે? તો આ જે સાઇટ છે એ આવેલી છે બ્રાઝિલમાં આવેલી રિયો ડી જેનેરિયો શહેરમાં. તો યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો જે બ્રાઝિલનું છે. હાલમાં જ કયા દેશે ભારત, રશિયા અને ચીન એને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી પ્રોટેક્શન પ્રાયોરિટી એની વોચ લિસ્ટની અંદર સામેલ કર્યા છે? તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી પ્રોટેક્શન પ્રાયોરિટી એની વોચ લિસ્ટની અંદર અમેરિકાએ આ ત્રણેય દેશોને સામેલ કર્યા છે. આન્સર આવશે અમેરિકા. પ્રશ્ન રિવર્સમાં પણ પૂછી શકે કે અમેરિકાએ કયા દેશોને આમાં સામેલ કર્યા છે? તો ભારત, રશિયા અને ચીન. એક ઓપ્શન ઉપરના તમામ આપે તો ધ્યાન રાખવું આ ક્વેશ્ચન પૂછે ત્યારે.
બરાબર, ફક્ત 1 2 3 વાળા પણ આમાંથી ક્રિએટ કરી શકાય, માત્ર એટલા વન લાઇનર માંથી. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, બ્રહ્મોસ મિસાઇલના એન્ટી શિપ સંસ્કરણ છે એનું સફળ પરીક્ષણ કયા સ્થળેથી કરવામાં આવેલું? ધ્યાન રાખજો, આમાં ઓડિશા નથી, આમાં શું આવશે આન્સર? અંદમાન અને નિકોબાર દ્વીપ ખાતેથી. અંડમાન નિકોબાર દ્વીપ ખાતેથી આ બ્રહ્મોસ મિસાઇલનું એન્ટી શિપ વર્ઝનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. પિંકી લેડી ફૂડ ફોટોગ્રાફર ઓફ ધ યર પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવેલો છે? પિંક લેડી ફૂડ ફોટોગ્રાફર ઓફ ધ યર 2022 નો પુરસ્કાર છે, એનાથી દેવદત્ત ચક્રવર્તી છે એને સન્માનિત કરવામાં આવેલ છે. હાલમાં જ ઉત્તર પ્રદેશના કયા શહેર ખાતે ભારતનું સૌપ્રથમ અમૃત સરોવર છે એની સ્થાપના કરવામાં આવી છે? ભારતનું સૌથી પહેલું અમૃત સરોવર એ ઉત્તર પ્રદેશમાં સ્થપાયું, ઉત્તર પ્રદેશના રામપુર ખાતે. બરાબર, તો આન્સર આવશે ઉત્તર પ્રદેશના રામપુર ખાતે. રાજ્ય પૂછે તો ઉત્તર પ્રદેશ, શહેર પૂછે તો રામપુર. બાકી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બધાને ખબર છે, યોગી આદિત્યનાથ છે, અને ત્યાં રાજ્યપાલ આનંદીબેન પટેલ ઘણા લાંબા સમયથી છે. ચાલો એના પછી છે, હાલમાં જ 90 દિવસનું અભિયાન આઝાદી સે અંત્યોદય તક એની શરૂઆત કોના દ્વારા કરવામાં આવેલી? હવે તમને પ્રશ્ન એમ પણ પૂછે કે આ આઝાદી સે અંત્યોદય તક આ જે અભિયાન હમણાં શરૂ કરવામાં આવેલું એ કેટલા દિવસનું છે? તો આ પ્રશ્નમાં જવાબ આવી ગયો આનો 90 દિવસ. બરાબર, અને આનું શરૂઆત કરવામાં આવેલી ગિરિરાજ સિંહ દ્વારા. ચલો, ગિરિરાજ સિંહ કયા મંત્રાલયના મંત્રી છે એનો આન્સર કોમેન્ટમાં આપો. ગિરિરાજ સિંહ કયા મંત્રાલયના મંત્રી છે એનો આન્સર તમારે મને આપવાનો છે કમેન્ટમાં. હાલમાં જેડી રીબાઈ એમનું નિધન થયું છે, તેઓ કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા? જેડી રીબાઈ છે એ મેઘાલયના પૂર્વ મુખ્યમંત્રી હતા, તો આન્સર આવશે મેઘાલય. હાલમાં અનુસૂચિત જાતિ આયોગ એના નવા અધ્યક્ષ તરીકે ફરી વખત કોણ ચૂંટાયું છે? પહેલા પણ એ જતા ફરી વખત ચૂંટાયા છે, વિજય સંપાલા અનુસૂચિત જાતિ આયોગના નવા અધ્યક્ષ બન્યા છે. હાલમાં છે એશિયાઈ બેડમિન્ટન ચેમ્પિયનશિપ એમાં ભારતના પીવી સિંધુએ કયો મેડલ મેળવેલો છે? પીવી સિંધુએ આમાં મેળવેલો છે બ્રોન્ઝ મેડલ. બરાબર, આન્સર આવશે પીવી સિંધુ બેડમિન્ટનના ખેલાડી છે. પ્રશ્ન એમની રમત વિશે પણ પૂછે તો. હાલમાં કયા યુરોપીય દેશમાં ભારતે પોતાનું નવું મિશન ખોલ્યું છે? તો લિથુઆનિયા એક યુરોપીય દેશ છે, ત્યાં ભારતે પોતાનું નવું મિશન ખોલેલું છે, તો આન્સર આવશે લિથુઆનિયા. વિડીયો આજનો પૂરો થાય છે, મળશું આવતીકાલે 3 મે ના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.